અરે ભગવાના જ્યારે મારી જોડે પરમર્શન અમર થાય ત્યારે હું સમાધિ લાવું ઉપરથી બ્રહ્મા વિષ્ણુ કે મહેશ કોઈ પણ મારી સમાધિનો પડદો ખોલવા આવે તો એને ખોલવા દેતા નહીં અને તુમરા બ્રહ્મા વિષ્ણુ કોઈ અવતાર ધારણ લઈને આરામથી ખોલવા અરે ભગવાના આ તમે લઈ ગયા બાર કેનો નામ આલ્યો ઠાકરાની કે માટે લેવું તમે હમણો પિતા છે મેરે પોતાના